નમસ્કાર, સ્વસ્થ જીવન મંત્ર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું। મિત્રો, જે લોકોને વારંવાર ઉધરસ થઈ જતી હોય, વારંવાર ખાંસી થઈ જતી હોય, સૂકી ખાંસી હોય કે કફવાળી, બંને પ્રકારની ખાંસી ખૂબ આસાનીથી મટાડી દે એવો ઘરેલું અને દેશી પ્રયોગ, એક દેશી અને આયુર્વેદિક ઉપચાર જે તમને બતાવું, જે ઉપચાર કરવાથી માત્ર 2 દિવસમાં ખાંસી હોય, સૂકી ખાંસી હોય કે કફવાળી, બંને પ્રકારની ઉધરસ છે એમાં ખૂબ જ સારું પરિણામ મળે એવો ઘરગથ્થુ ઉપચાર છે। મિત્રો, ખાંસી વારંવાર થાય, ઘણા લોકોને એવું થાય કે શરદી થતી હોય, નાકમાંથી પાણી પડવાની સમસ્યા 2 દિવસ કે 1 દિવસ સુધી રહે, બીજા દિવસે શરદી ઓછી થઈ જાય અને એ ઉધરસમાં પરિણમે। અને જે ખાંસી હોય છે, મોટે ભાગે તમે તકેદારી ન રાખો તો એ લગભગ અઠવાડિયું કે 10 દિવસ સુધી મટતી નથી। અને ખાંસી થાય એટલે મોટા ભાગના લોકો સિરપ મેડિકલમાંથી સિરપ લાવે છે। ઘણી વખત આ સિરપને કારણે પણ ખાંસી દૂર થતી નથી। હવે આજે જે ઉપચાર બતાવું છું, જેનાથી માત્ર 2 દિવસમાં તમને ખાંસીમાં જબરજસ્ત પરિણામ મળશે, જે આજનો દેશી ઇલાજ છે, એની અંદર તમારે 1 ચમચી અજમો લેવાનો છે। મિત્રો, આ અજમો છે, 1 ચમચી અજમાનો એવી રીતે ઉપયોગ કરો કે જેનાથી ખાંસી છે એ મટી જાય અને ત્રીજા દિવસે ખાંસી સાવ મટી જાય। મિત્રો, 1 ચમચી અજમાની સાથે સાથે અહીંયા એક નાનકડો ટુકડો ગોળનો પણ લેવાનો છે। આ છે ગોળ। હવે ખાસ યાદ એ રાખવાનું કે ગોળ હંમેશા દેશી હોવો જોઈએ, સફેદ ગોળ ક્યારેય ભૂલથી પણ ન લેવો। અજમો છે એની અંદર ત્રણેય પ્રકૃતિ, વાત, પિત્ત અને કફને કંટ્રોલ કરવાનો ગુણધર્મ રહેલો છે, એટલે અજમો છે એ શરીરની મોટા ભાગની સમસ્યાઓમાં અક્ષીર સાબિત થતી ઔષધિ છે। એટલે 1 ચમચી અજમો અને એક નાનકડો ટુકડો ગોળ, બંને વસ્તુને એક સાથે ચાવીને ખાવાની છે। એક સાથે ચાવી અને ખાઈ અને પછી ઉપર 1 ગ્લાસ જેટલું ગરમ પાણી પી લેવાનું છે। ગરમ પાણી ચા જેટલું ગરમ હોવું જોઈએ। આ ઉપચાર રાત્રે સૂતી વખતે કરવાનો છે અને સવારે ઉઠી અને ખાલી પેટ, માત્ર 2 દિવસના આ દેશી ઇલાજથી ઉધરસ હોય, ખાંસી હોય, એમાં જબરજસ્ત પરિણામ મળે છે અને ત્રીજા દિવસે ખાંસી સાવ બંધ થઈ જતી જોવા મળશે। ધન્યવાદ।